હેલો દોસ્તો, આજે આપણે જોઈશું મનુષ્યમાં ઉત્સર્જન તંત્ર. રુધિરમાં રહેલા નકામા પદાર્થોનો શરીરમાંથી નિકાલ થવો જોઈએ. એ કેવી રીતે શક્ય બને છે? રુધિરના ગાળણની પ્રક્રિયા અહીં જરૂરી છે. મૂત્રપિંડની રુધિર કેશિકાઓ દ્વારા આ કાર્ય થાય છે અને મૂત્રપિંડમાં ઉપયોગી પદાર્થનું રુધિર દ્વારા શોષણ થાય છે. પાણીમાં દ્રવ્ય નકામો કચરો મૂત્ર સ્વરૂપે શરીરની બહાર નીકળે છે. મૂત્રપિંડમાંથી મૂત્ર એક નળી જેવી મૂત્રવાહિની દ્વારા મળાશયમાં જાય છે અને ત્યાં મૂત્રનો સંગ્રહ થાય છે અને મૂત્ર માર્ગમાંથી મૂત્રછિદ્ર દ્વારા બહાર નીકળે છે. તો આમ મળાશય, મૂત્રપિંડ, મૂત્રવાહિની અને મૂત્રમાર્ગ દ્વારા ઉત્સર્જન તંત્રની રચના થાય છે. એક પુખ્ત વ્યક્તિના શરીરમાં 1 થી 1.8 લીટર જેટલું મૂત્ર હોય છે, જે 24 કલાકમાં નીકળે છે. મૂત્રમાં 95% પાણી, 2.5% યુરિયા અને 2.5% અન્ય પદાર્થો આવેલા હોય છે. તો આ હતી મનુષ્યમાં ઉત્સર્જન તંત્રની માહિતી. હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં જોઈશું વનસ્પતિમાં પાણી અને ખનિજ તત્વોનું વહન.